હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે પવિત્ર કિચનમાં। આજે આપણે બનાવીશું વેજ બર્ગર। નાના મોટા સૌને ભાવે તેવું વેજ બર્ગર ઘરે કેવી રીતે બનાવવું તે જોઈ લઈએ। વેજ બર્ગર બનાવવા માટે આપણે પહેલા બર્ગરની પેટી બનાવી લેશું। પેટી બનાવવા માટે આપણે એક પેનમાં 3 થી 4 સ્પૂન તેલ ગરમ કરવા મૂકીશું। તેલ ગરમ થાય એટલે તેમાં 1 સ્પૂન જીરું નાખીશું। જીરું ક્રેકર થઈ જાય એટલે તેમાં 1 સ્પૂન આદુ મરચાંની પેસ્ટ નાખીને થોડી વાર સાંતળશું। આદુ મરચાંની પેસ્ટ તળાઈ જાય એટલે તેમાં 1 કપ ફણસીને મેં બારીક કાપીને લીધી છે તે નાખીને મિક્સ કરીને પેનનું ઢાંકણ બંધ કરીને થોડી વાર કૂક થવા દેશું। આપણે ફણસી કૂક થઈ જાય એટલે તેમાં 1 કપ ખમણેલું ગાજર નાખીને 2 થી 3 મિનિટ સાંતળશું। મેં 1 કપ વટાણાને પહેલેથી જ બોઇલ કરી લીધા છે તે પેનમાં નાખીને મિક્સ કરીને 2 થી 3 બટેટાને બોઇલ કરીને મેશ કરી લીધા હતા તે ઉમેરીશું। મેશ કરેલા બટાટાને મસાલા સાથે મિક્સ કરીને તે બધું મેશરની મદદથી મેશ કરીશું। બધું બરાબર મેશ થઈ જાય એટલે તેમાં 1/2 સ્પૂન હળદર પાવડર, 1/2 સ્પૂન મરી પાવડર, 1/2 સ્પૂન ગરમ મસાલો, 1/2 સ્પૂન લાલ મરચું પાવડર, 1 સ્પૂન ચાટ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું, 1 સ્પૂન શેકેલા જીરાનો પાવડર, થોડા બારીક કાપેલા ધાણા નાખીને બધું સારી રીતે મિક્સ કરી લેશું। ટિક્કી બનાવવા માટેના શાકભાજીને આપણે બોઇલ કરીને પણ લઈ શકીએ છીએ, પણ સાંતળીને લેવાથી તેનો ટેસ્ટ સારો આવે છે। આપણે બર્ગરની પેટીનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે, તેને થોડી વાર ઠંડુ થવા દેશું। પછી તેમાં બાઇન્ડિંગ માટે ચોખાના પૌવા થોડી વાર પલાળી દીધા હતા તે ઉમેરીશું। ઘણા લોકો બ્રેડ ક્રમ્સનો પણ ઉપયોગ કરે છે, મેં અહીં પૌવા લીધા છે। હવે આપણે ફરી વાર મિશ્રણને બરાબર મિક્સ કરી લેશું। હવે આપણે બર્ગર માટેની પેટી તૈયાર કરવા માટે નાના નાના બોલ જેટલું સ્ટફિંગ લઈને હાથમાં આ રીતે થાપીને નાની થેપલી જેવું બનાવીને તેની અંદર ચીઝના પીસ મૂકીશું અને આ રીતે ફોલ્ડ કરીને તેનો લુવો બનાવી લેશું। આપણે બર્ગર માટેની વેજ પેટી તૈયાર છે। તેના ઉપરના કોટિંગ માટે મેં અહીં ફ્રાય કરેલા કોર્નફ્લેક્સ લીધા છે, તેને આપણે હાથની મદદથી આ રીતે મેશ કરી લેશું। જો તમારે કોર્નફ્લેક્સની જગ્યાએ બ્રેડ ક્રમ્સ લેવા હોય તો પણ લઈ શકો છો। આપણે પૌવાને સારી રીતે મેશ કરી લીધા છે। હવે આપણે મકાઈના પૌવાને કોટ કરવા માટે મિશ્રણ બનાવીશું। તેના માટે આપણે એક બાઉલમાં 2 સ્પૂન ચોખાનો લોટ અને 2 સ્પૂન મેંદાનો લોટ લીધો છે। તેમાં ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીને થોડું થોડું પાણી નાખતા જશું અને બેટર તૈયાર કરીશું। આપણે જેવું બટેટા વડાનું બેટર બનાવીએ છીએ તેવું જ બેટર બનાવવાનું છે। આપણે બેટર તૈયાર કરી લીધું છે। હવે જે બર્ગર પેટી તૈયાર કરેલી છે તે બેટરમાં આ રીતે રગદોળી લેશું। આપણે જે કોર્નફ્લેક્સને મેશ કરીને લીધા હતા તેમાં પેટીને સારી રીતે કોટ કરી લેશું। મેં અહીં પેટીને ફ્રાય કરવા માટે પહેલાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે। તેલ ગરમ થઈ ગયું છે, તેમાં પેટી મૂકીને એક સાઈડ ફ્રાય કરી લેશું અને પછી તેની સાઈડ ચેન્જ કરીને ઉપરની સાઈડ 2 થી 3 મિનિટ ફ્રાય કરીશું। આ રીતે આપણે બધી પેટીને ફ્રાય કરી લેશું। પેટી તળતી વખતે આપણે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ જ રાખવાની છે અને તેની ક્રિસ્પીનેસ આવે તેવી તળી લેવાની છે। આપણી બર્ગર માટેની વેજ પેટી તૈયાર છે। હવે આપણે જે બર્ગર બન લીધા છે તેને શેકી લેશું। તેના માટે આપણે એક પેનમાં
1 સ્પૂન બટર નાખીને બટર મેલ્ટ થાય એટલે તેમાં બંને બર્ગરની અંદરની સાઈડ આ રીતે શેકીશું. આ રીતે આપણે બધા બર્ગર બંને શેકીને તૈયાર કરીશું. હવે હું અહીં એક બાઉલ લઈને તેમાં 3 સ્પૂન માયોનીઝ અને 2 સ્પૂન ટમેટો કેચઅપ લઈને સારી રીતે મિક્સ કરીને માયોનીઝ ડીપ બનાવીશું. હવે આપણે બર્ગર બંને એસેમ્બલ કરીશું. તો નીચેનો ભાગ આ રીતે મૂકીને તેની ઉપર લેટસ મૂકીશું. લેટસ ના હોય તો કુમળી પાનની કોબી પણ મૂકી શકાય. તેના ઉપર જે માયોનીઝ ડીપ તૈયાર કર્યું હતું તે નાખીને સ્પ્રેડ કરીને જે ટિક્કી બનાવી હતી તે મૂકીશું. પછી તેના પર ટમેટાની સ્લાઇસ મૂકીશું. અને જો તમે ડુંગળી ખાતા હોય તો તમે ડુંગળીની સ્લાઇસ પણ લઈ શકો છો. હવે તેની ઉપર ચીઝ સ્લાઇસ મૂકીશું. આપણે બનની ઉપરના ભાગમાં પણ જે માયોનીઝ ડીપ બનાવ્યું હતું તે નાખીને સ્પ્રેડ કરીશું અને આ રીતે મૂકીશું. બર્ગર જ્યારે આપણે ખાતા હોય ત્યારે હલી જતું છે એટલે તેની ઉપર આ રીતે આપણે ટૂથપીક મૂકીશું. તેથી બર્ગર હળશે નહીં અને એક સરખું જ રહેશે. આપણું ટેસ્ટી એવું બર્ગર તૈયાર છે. જોઈને જ ખાવાનું મન થઈ જાય. તો તમે પણ એકવાર બર્ગર ઘરે જરૂરથી બનાવજો. અને જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક અને શેર જરૂરથી કરજો. અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. થેન્ક યુ ફોર વોચિંગ. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. બાય બાય.